સુરેન્દ્રનગરમાં રાત્રિ બિફોર નવરાત્રી ઝાંઝરનો જણકાર 2023નું કલરવ સેવા ટ્રસ્ટ સુરેન્દ્રનગર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ ગણેશજીની વંદના બાદ માતાજીની આરતી સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ભારતમાં ચાલી રહેલ સ્વચ્છતા થીમ પર હેમાંગી જાની અને ડૉક્ટર નરેન્દ્ર રાવલે આ પ્રસંગે ગીત રજૂ કર્યું હતું, જેમાં દીકરીઓએ સ્વચ્છતાના સાધનો અને થીમ સાથે વિશિષ્ટ પરફોર્મન્સ આપ્યા હતા. બાળકો અને મહેમાનો સાથે ખેલૈયાઓએ પણ મન ભરીને ગરબા રમ્યા હતા. ખેલૈયાઓને વિવિધ ઇનામો આપીને આ પ્રસંગે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ખેલૈયાઓને માણવા અને પ્રોત્સાહિત કરવા પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, હર્ષનાબેન શાહ તેમજ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ જીજ્ઞાબેન પંડ્યા, ડૉક્ટર અલ્પેશભાઈ ગોહિલ, કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખ પ્રશાંતભાઈ શાહ તેમજ LMSના નિલેશભાઈ દોશી સહિતના મહેમાનો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. યોજાયેલ બિફોર નવરાત્રિમાં ગરબા સાથે એક તાલી, ત્રણ તાલી, દોઢિયું, ટીટોળો, પંજાબી, સનેડો, રેલગાડી, ડાકલાની રમઝટ પણ જામી હતી. આ આયોજનને સફળ બનાવવા માટે કલરવ સેવા ટ્રસ્ટના પ્રમુખ દેવ્યાનીબેન રાવલ અને કલરવ પરિવારના નરેન્દ્રભાઈ રાવલ તેમજ હરેશભાઈ દવે, પ્રકાશભાઈ જાની, હરેશભાઈ પરમાર, હેમાંગીનીબેન જાની, આરતીબેન, ભાવનાબેન, હેતલબેન, અલ્પાબેન, એકતાબેન વગેરેઓએ પણ જહેમત ઉઠાવી હતી.